असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय। ओम शांति शांति शांति। एकाग्रता अने ध्यान ए विषय पर आपणे 47 चर्चाओ करी अने जोयुं के आपणा दैनंदिन जीवन माटे तेमज आध्यात्मिक जीवन माटे आ बन्नेनुं केटलुं महत्व छे, बन्ने केवी रीते एकबीजाना परिपूरक छे, बन्ने वच्चेनुं शुं अंतर छे अने एकाग्रता अने ध्यानो अभ्यास करवा माटे कया कया परिबळो आवश्यक छे, कया परिबळो अवरोध रूपे आवे छे, तेनो निराकरण केवी रीते थई शके, आ बधी चर्चाओ आपणे करी रह्या हता। अने एक वात ने जे आपणे विस्तारी रह्या छीए कि ज्यां सुधी मन शुद्ध नहीं थाय त्यां सुधी मननी एकाग्रता नहीं आवे, जो कदाच आवशे तो ये आपणा आध्यात्मिक जीवन माटे फलदायी नहीं निवड़े। अने एटला माटे मननी शुद्धि माटेना उपायोनी पण वात आपणे करी रह्या हता। अने ए मननी शुद्धि मानो जे विभिन्न परिबळो काम क्रोध लोभ मोह अहंकार एमांथी जे अहंकारिता रूपी जे दुर्गुण आवी जाय छे ए विषय आपणे विस्तारथी वात करी रह्या हता कि एकाग्रता रूपी सरितामां आ अहंकार रूपी खड़ग एक मोटो अवरोध निवड़े छे। आ अहंकार ए शुं छे? ईगो अने ईगोइज्म अथवा ईगोटिज्म, अहंकार अने अहंकारिता आ बन्ने में शुं सूक्ष्म अंतर छे ए आपणे जोवानो प्रयत्न कर्यो। ईगोइज्म एंड सेल्फिशनेस, अहंकारिता अने स्वार्थपरायणता आ बन्ने समान वाची नथी, पर्यायवाची नथी, ए बन्ने वच्चेनो सूक्ष्म अंतर आपणे जोवानो प्रयत्न कर्यो। एवी ज रीते आ आपणो क्षुद्र अहंकार केवी रीते विभिन्न रूपो लई अने आपणे आपणी जातने छेतरीए छीए आ अहंकारने कारणे एनी पण आपणे थोड़ी चर्चा करी रह्या हता। ए चर्चाने आगळ चलावता पहेला थोड़ा प्रश्नो आव्या छे। ए प्रश्नोनुं निराकरण एटला माटे आवश्यक छे कि घणाना मनमां कदाच आवी शंकाओ होई शके, तो एनुं स्पष्टीकरण जो थई जाय तो जे गैरसमज कदाच प्रवर्ती होय ए दूर थई शके। जेम के आपणे चर्चा दरमियान कह्युं हतुं के दिव्य दर्शनो अथवा स्वप्नमां होय के ध्यानना समयमां होय दिव्य अनुभूतिओ थाती होय, दिव्य दर्शनो थता होय, ए कई आध्यात्मिक जीवनना अथवा आध्यात्मिक प्रगतिना निशंक रूपे द्योतक नथी। एनो अर्थ ए नथी के दिव्य दर्शन अथवा दिव्य अनुभूतिओ जे ध्यानमां थाय छे एना महत्वने आपणे ओछू आंकीए छे। कोईने एम लागे छे कि ना आ तो एम कही देवामां आव्युं के आ दिव्य दर्शनोनो कोई महत्व ज नथी जीवनमां, एवुं कहेवानो अर्थ नहोतो। उदाहरण द्वारा देवामां आव्युं के स्वामी ब्रह्मानंदजी महाराजे ध्यान धर्म साधनामां कह्युं छे कि जे कई दिव्य अनुभूतिओ थाय छे ए महापुरुषोना आशीर्वाद होय छे, एथी आध्यात्मिक साधकनुं कल्याण थाय छे अने ए दिव्य दर्शननो आध्यात्मिक जीवन माटे खूब महत्वपूर्ण योगदान छे। आ वात तो बिल्कुल निशंक रीते कही शकाय, पण जे अनुभूतिओ आपणने थई छे ए आपणा मननी भ्रमणा तो नथी ने, ए वातनी चकासणी करी लेवी जोईए। घणीवार आपणा मननी भ્રમણાને આપણે દિવ્ય અનુભૂતિ તરીકે સમજી લઈએ છીએ અને એટલા જ માટે એનો બીજું ટેસ્ટ દેવામાં આવ્યું, બીજી કસોટી દેવામાં આવી કે જો ખરેખર દિવ્ય અનુભૂતિઓ થઈ હોય, દિવ્ય દર્શનો થયા હોય તો સ્વપ્નમાં થતા હોય કે જાગૃતમાં થતા હોય, એક વાત તો સાચી છે કે તમારું સબકોન્શિયસ માઇન્ડ તમારા અચેતન મનમાં સારા વિચારો ઉઠે છે ત્યાં સુધી તો સાચું છે, પણ એને વધુ પડતું મહત્વ આપણે ત્યાં સુધી ન દઈએ જ્યાં સુધી
એ કસોટીમાંથી પાર ન થાય કે આપણી મનની ભ્રમણા તો નથી ને, અને એ કસોટીમાંથી પાર થવા માટે જે બીજું પેરામીટર, બીજી કસોટી જે કહી શ્રીમદ સ્વામી વીરેશ્વરાનંદજી મહારાજે, કે એનાથી તમારા દૈનંદિન જીવન પર શો પ્રભાવ પડ્યો, તમારા ચારિત્ર પર એનો શો પ્રભાવ પડ્યો. ટ્રાન્સફોર્મેશન ઓફ ધ કોન્શિયસનેસ ઇઝ ધ ઇસેન્શિયલ પેરામીટર ઓફ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. આધ્યાત્મિક પ્રગતિની નિશાની છે ટ્રાન્સફોર્મેશન ઓફ કોન્શિયસનેસ. આપણી ચેતનતા એમાં કંઈ બદલાવટ થઈ છે, એમાં પરિવર્તન આવ્યું છે, તો ખરેખર એ આધ્યાત્મિક અનુભવ હતો, નહીં તો એક સાધારણ અનુભવ હતો. ઠીક છે, બતાવે છે તમારું મન સારા વિચારો કરે છે, પણ એને વધુ પડતું મહત્ત્વ આપવાથી બે વાત થશે. એક, આપણે એવા ગેરરસ્તે દોરાઈ જશું કે આપણને જે કંઈ મળવાનું હતું મળી ગયું, અને કદાચ કોઈ કોઈ તો એમ પણ માને છે કે હવે મળવાનું તું મળી ગયું, હવે બીજાને આપણે દીક્ષા દેવાનું શરૂ કરી દઈએ, ગુરુ બની જઈએ, અને પછી જેમ ઉપનિષદમાં કહ્યું છે, અંધે નૈવ નિયમાના યથાંધા, એક આંધળો જો બીજા આંધળાને દોરે, બંને જેને કૂવામાં પડે એવી દશા થાય. એ એક સાવધાન રહેવાની જરૂર છે. તો એક તો આ દિવ્ય અનુભૂતિને વધુ પડતું મહત્ત્વ, અને પાછી જો મનની ભ્રમણા હોય અને આપણે એમાં રાજતા હોય કે આપણે બરાબર રસ્તા પર છીએ, તો પણ એ આપણી આધ્યાત્મિક પ્રગતિને ત્યાં ને ત્યાં રૂંધી નાખે છે, અને ફક્ત પોતાને જ નહીં બીજાના પ્રગતિને પણ રૂંધી નાખે છે. એટલા માટે ચકાસણી કરી લેવી પડે કે એ અનુભૂતિ જો સાચે સાચી હોય, જો એ ભ્રાંતિ ન હોય, એ ભ્રામક ધારણા ન હોય, એની કસોટી એકમાત્ર એ છે, એના દ્વારા આપણા જીવનમાં કંઈ પરિવર્તન આવ્યું છે કે નહીં, આપણી ચેતનતામાં કોઈ પરિવર્તન આવ્યું છે કે નહીં. ટ્રાન્સફોર્મેશન ઓફ ધ કોન્શિયસનેસ, ઈગો અવેકનિંગ જેની વાત આપણે કરી હતી, ઈગો અવેકનિંગ અને પછી એના પછીની જે વાત ટ્રાન્સફોર્મેશન ઓફ કોન્શિયસનેસ, આ બંને થયું છે કે નહીં. જો ન થયું હોય તો પછી આપણે સાવધાન રહેવું જોઈએ. તો આ હું એટલા માટે ફરીથી કહી દઉં છું એને વધુ સ્પષ્ટતાથી, કે એનો અર્થ એ નથી કે દિવ્ય અનુભૂતિ થતી હોય, કોઈને અનુભવ થતા હોય, દર્શનો થતા હોય, બહુ સારી વાત છે, એને નકારતા નથી, બહુ સરસ છે, એને હતોત્સાહિત કરવા માટે આ નથી. પણ બીજા લોકો જે હતોત્સાહિત થઈ જાય છે એને પ્રોત્સાહન દેવા માટે છે. ઘણા લોકો એમ કહે છે, અરે અમે આટલા વર્ષથી જપ ધ્યાન કરીએ છીએ, આટલી બધી સાધના કરી છે, ફાલણી વ્યક્તિ છે, 6 મહિના શરૂ કર્યું, એને આટલા બધા અનુભવો તો થાય, દર્શન થાય, અમને કાંઈ થતું નથી. એક જાતની ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ આવે છે. આ ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ ન રાખવી જોઈએ, કારણ કે જેમ કે સ્વામી વીરેશ્વરાનંદજી મહારાજે સમજાવતા કહ્યું હતું કે એ પોતાના મેન્ટલ મેકઅપ ઉપર આધાર રાખે છે. જે કંઈ અનુભવ થાય છે એ છે સબ્જેક્ટિવ રિયલાઇઝેશન, ઓબ્જેક્ટિવ રિયલાઇઝેશન નથી, સ્વસંવેદી વસ્તુ છે. તો કોઈક વ્યક્તિનું કદાચ એવી જાતનું માનસ બંધાયેલું હોય કે વધુ પડતો ભાવુક હોય, વધુ પડતું ઇમોશનલ, એ વ્યક્તિ જો વધુ પડતું ઇમોશનલ હોય તો કદાચ એને આવા બધા અનુભવ ઘણા બધા થશે. અને એમણે ઉદાહરણ આપ્યું શ્રીમદ સ્વામી વીરેશ્વરાનંદજી મહારાજે, જે યુવકે આ પ્રશ્ન પૂછ્યો હતો કે આવી રીતે કોઈ કોઈ કહે છે દિવ્ય અનુભૂતિઓને આ બધું એ ઇસેન્શિયલ પેરામીટર્સ ઓફ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ, કોઈ કહે છે આનું વધારે મહત્વ નથી, તો ત્યારે સ્પષ્ટતા કરતા વીરેશ્વરાનંદજી મહારાજે કહ્યું હતું કે જુઓ, આ પોતાના મેન્ટલ મેકઅપ ઉપર આધાર રાખે છે. કોઈ કદાચ ભાવુક વ્યક્તિ હોય તો એને ઘણા બધા અનુભવ થાય, કોઈ કદાચ રેશનલ હોય, ખૂબ તાર્કિક હોય, તો એને આવો અનુભવ ન થાય, પણ એની આધ્યાત્મિક પ્રગતિ કદાચ ઘણી બધી થઈ ગઈ હોય. અને ઉદાહરણ આપે છે, રામકૃષ્ણદેવના શિષ્યો કેટલા બધા હતા, બધા એક એક આધ્યાત્મિક રીતે કેટલા બધા મહાન, એમાં સ્વામી વિજ્ઞાનાનંદજી મહારાજ હતા, દિવસ રાત એમને અનુભવ થાય છે, કેટલા બધા દિવ્ય દર્શનો થાય છે, શિવજીને જુએ છે, બુદ્ધને જુએ છે, કેટલા બધા એમના દર્શન થતા જ હોય છે, રામકૃષ્ણને જુએ છે, દર્શન જ દર્શન, એમના દર્શનની આખી ચોપડી વાંચો, દર્શન જ દર્શન મળે છે. બીજી તરફ સ્વામી શારદાનંદજી મહારાજ, એ પણ આધ્યાત્મિક રીતે એટલા આગળ વધેલા, સ્વામી વિવેકાનંદ કહે છે કે અમારાથી બધા બધા આગળ વધેલા, સ્વામી બ્રહ્માનંદજી મહારાજ દર્શન થાય છે. સ્વામી શારદાનંદજી મહારાજ પણ એ તાર્કિક બુદ્ધિવાળા હતા, મેડિકલ સ્ટુડન્ટ હતા, એ જરા રેશનલ માઇન્ડેડ હતા, તેમને દર્શન નહોતા થતા. એનો અર્થ એ નથી કે આધ્યાત્મિકમાં આગળ વધેલા નહોતા, આધ્યાત્મિકતામાં એટલા આગળ વધેલા કે શ્રી રામકૃષ્ણદેવ પાસે જેને પૂછ્યું કે મારે આવી રીતે આધ્યાત્મિક પ્રગતિ કરવી છે, તો કે તારે શું જોઈએ છે બતાવ. અને સ્વામી શારદાનંદજી કહે છે, મારી એવી ઈચ્છા છે કે દરેક સર્વભૂતોમાં ઈશ્વરના દર્શન કરી શકું.
एक युवक स्टूडेंट तरीके जारे जाए छे त्यारनी वात छे, त्यारे श्री रामकृष्ण कहे छे अरे ए तो आध्यात्मिक प्रगतिनी छेल्ली सीढ़ी छे, परमात्माना दर्शन करवाथी पण एक हजी आगळनी सीढ़ी छे के ज्यां सर्वभूतमां तमे ईश्वरना दर्शन करो, ए तो आध्यात्मिकतानी सौथी छेल्ली सीढ़ी। तो महाशय ए बधी हुं जाणतो नथी छेल्ली होय के पेली होय, मारे तो एनाथी नीचे काई न जोईए। अने खरेखर रामकृष्णनी कृपाथी एमने दर्शन थाय छे, ज्यारे एमने पोतानो ग्रंथ लख्यो ए शक्ति पूजा उपर, त्यारे साफ लखे छे के जे जेमनी कृपाथी जे मायामानी कृपाथी लेखक ने दरेके दरेक नारीमां जगन माताની અનુભૂતિ થઈ છે, એ જગન માતાના ચરણોમાં પ્રણામ પોતે કહે છે। તો આ સર્વભૂતોમાં નારાયણના દર્શન એમને થાય છે, તો એનું પણ એમને કોઈ એવા દિવ્ય દર્શન કે એવા સ્વપ્નો કે એવા કંઈ નહોતા હોતા, તેનો અર્થ એ નથી કે એમની આધ્યાત્મિક પ્રગતિ નથી થઈ। એટલા માટે પેરામીટર શું છે, જજ કરવાનો પેરામીટર સ્વામી વિરેશનમાં જ કહે છે, એનાથી તમારા દૈનંદિન જીવનમાં કંઈ પ્રભાવ આવ્યો કે નહીં, મન શુદ્ધ થયું કે નહીં, તમારા આચાર વ્યવહારમાં એનાથી અંતર પડ્યું કે નહીં, તમારી સૌથી વધુ મહત્વની વાત ટ્રાન્સફોર્મેશન ઓફ કોન્શિયસનેસ, તમારી ચેતનવત્તા એમાં કોઈ પરિવર્તન આવ્યું કે નહીં, જીવનનો દૃષ્ટિકોણ બદલાઈ જાય ત્યારે સમજવું કે હા આધ્યાત્મિક જીવન પ્રારંભ થયો, જીવનનો સમસ્ત દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે ધીરે ધીરે ધીરે, એક અવસ્થા એવી આવે છે। અને ત્યાં સુધી આપણે ત્યાં સુધી આગળ વધ્યા છે કે નહીં, તો મુંબઈ સુધી જવું છે તો સુરેન્દ્રનગર સુધી પહોંચ્યા છે એની જાણવા માટે સુરેન્દ્રનગરનું બોર્ડ કમસે કમ આવી જાય તો સમજી લે કે હા કમસે કમ થોડાક આગળ વધ્યા છે। એવી રીતે જે આપણે વાત કરી હતી કે આધ્યાત્મિક પ્રગતિની નિશાની જે મન શુદ્ધ થાય છે કે નહીં, કામ ક્રોધ લોભ મોહ અહંકાર થોડાક ઓછા થઈ રહ્યા છે કે નહીં, આપણને પહેલાં નાની નાની વાતમાં ગુસ્સો આવતો હતો, હવે મોટી મોટી વાતમાં ગુસ્સો આવે છે, નાની નાની વાતમાં એટલો બધો ગુસ્સો નથી આવતો, થોડી ફ્રિકવન્સી ઓછી થઈ છે કે નહીં, મનની થોડી શાંતિ મળી રહી છે કે નહીં, આ બધા પેરામીટર્સ જો એવું થઈ રહ્યું હોય। અને આ કોન્ફ્લિક્ટ મેનેજમેન્ટની જે વાત કરી કે કોન્ફ્લિક્ટમાં આપણે આવી છીએ, કોન્ફ્લિક્ટ ઓછી થઈ રહી છે કે નહીં, આ બધાને જોતા આપણા દૈનંદિન જીવનમાં નિસ્વાર્થતા પવિત્રતા સેવાપરાયણતા આ બધા જો સદગુણો થોડા થોડા પ્રમાણમાં વિકસિત થતા હોય તો પછી સમસ્ત જીવનમાં એકવાર પણ આપણને જો દર્શન ન થયા હોય કોઈ પણ જાતના તો સમજવું કે આપણી આધ્યાત્મિક પ્રગતિ થઈ રહી છે। અને બીજી તરફ જો ઘણી જાતના દર્શનો થતા હોય અને તેમ છતાં એમ પણ લાગે કે આ બાલગોપાળ એકદમ સાક્ષાત લાડવો લઈ રહ્યા છે, આ બધા દર્શન થાય છે કેટલાય નહીં, પણ પછી પોતાના પૌત્રમાં એ ગોપાળના દર્શન નથી થતા અને એના ઉપર ગુસ્સો આવે છે, આ બાળગોપાળના દર્શન કરીને તરત જ એને બે ઢોલ લગાવે છે, તો સમજવાનું એ દર્શનમાં કંઈક ખામી છે। એટલા માટે આ સૂક્ષ્મ રીતે તો કહેવાનો અર્થ એ કે આ ટ્રાન્સફોર્મેશન ઓફ કોન્શિયસનેસની કદાચ જો આપણને સમય મળશે તો વધારે વિસ્તારથી જ્યારે વાત કરશું ત્યારે ખબર પડશે કે આધ્યાત્મિક પ્રગતિની નિશાની એ આધ્યાત્મિક પ્રગતિ થઈ છે એને જજ કરવાના પેરામીટર્સ એની ચકાસણી કરવાની જે શક્તિ જે મુખ્ય જે ટ્રાન્સફોર્મેશન કોન્શિયસનેસ એ કેવી રીતે આવે એ કોને કહેવાય ચેતનતાનામાં પરિવર્તન એ બધાની વિસ્તારની વાત જ્યારે કરશું ત્યારે ફરીથી આ પ્રશ્ન લેશું। બીજું એક બહેને પૂછ્યું છે કે ઈગો અવેકનિંગની વાત થઈ હતી કે જેમ યતીશ્વરાનંદજી મહારાજને સ્વામી બ્રહ્માનંદજી મહારાજે આવી રીતે એમના મનની જે અભિમાનની દિવાલ હતી એકદમ તોડી નાખી જોઈ શક્યા કે આમાં હજી પણ અહંકાર છે, એ અહંકાર પોતાની ઈચ્છા શક્તિ દ્વારા એની અહંકારની દિવાળ તોડી નાખીને યતીશ્વરાનંદજી મહારાજ માયાવતી જવા માટે તૈયાર થાય છે અને અજાણતા પણ એમના મનમાંથી એ બધી દિવાલ ભાંગી જાય છે। આવી જ રીતે સ્વામી અખંડાનંદજી મહારાજ કેવી રીતે એક બ્રહ્મચારીને ખૂબ વઢે છે, સ્વામી શિવાનંદજી કેવી રીતે વઢે છે, મિલારેપાની વાત આપણે જોઈ કે કેવી રીતે મિલારેપા તિબેટિયન ગુરુ એમના ગુરુ એ કેવી રીતે એમને સખત હંમેશા એના અહંકાર ઉપર કઠોર આઘાત કરીને વારંવાર એણે બનાવેલી બિલ્ડિંગ તોડી નાખીને એને જ પાસેથી તોડાવીને એ કરે છે। તો એ ઈગો અવેકનિંગ જો સાક્ષાત ગુરુના સંપર્કમાં ન રહીએ આપણે તો ઈગો અવેકનિંગ કેવી રીતે થાય, તો એટલું જાણી લઈએ ઈગો અવેકનિંગ ઇઝ એ ગ્રેજ્યુઅલ પ્રોસેસ અને પાર્ટ એન્ડ પાર્સલ ઓફ સ્પિરિચ્યુઅલ લાઈફ, આધ્યાત્મિક જીવનનું એ અંગ છે અને ઈગો અવેકનિંગ આવશે જ બધાને। પણ હા, આવી રીતે સદગુરુના સંપર્કમાં બધાને તો રહેવા મળતું નથી, એક તો એવા સદગુરુ મળતા નથી એવા શક્તિ સામર્થ્યવાળા કે જે આવી રીતે જોઈ શકે આમાં આવી રીતે અભિમાનની દિવાલ તૂટી રહી છે, નંબર બે
એવી જાતનો સાક્ષાત સંસર્ગમાં રહેવાનો પણ મોકો મળતો નથી કે ગુરુ આ બધું ચકાસણી કરી શકે. અને ત્રીજું, એવા શિષ્ય પણ મળતા નથી કે અભિમાનની દિવાલ જ્યારે તૂટે ત્યારે ભાગી ન જાય, બીજા કાચા પાછા હોય તો ભાગી જાય. જ્યારે ગુરુ આવી રીતે દિવાલ તોડવા માટે કરે, મિલારે પછી જો બીજો કોઈ હોત આવી રીતે વારંવાર એની પાસે બિલ્ડિંગ બનાવત અને વારંવાર તોડાવત, તો બીજો કોઈ હોત તો ભાગી જાત. તો આવી રીતના ગુરુ શિષ્ય મળવા તો બહુ મુશ્કેલ છે. તો બીજા જે સાધારણ શિષ્ય માટે શું છે, જેમને આવી જાતનું સદભાગ્ય નથી મળ્યું, એમને માટે બીજા ઘણા બધા રસ્તા છે. સાયકોએનાલિસિસ છે, તો આજકાલ વેસ્ટર્ન ત્યાં પાશ્ચાત્ય દેશોમાં સાયકોએનાલિસિસ ચાલે છે. આપણે ત્યાં સાયકોએનાલિસિસની હજી એટલી બધી પ્રથા નથી, એવી સાયકિક લેબોરેટરીઝ નથી, પણ આપણે સેલ્ફ સાયકોએનાલિસિસ કરી શકીએ. અને આ સેલ્ફ સાયકોએનાલિસિસ કરવા માટે જ આજે આપણે વાત કરી કે ઈગો અવેકનિંગ, આ અહંકાર, અહંકારિતા, એના વચ્ચેના જે ભેદ, એને જરા વિસ્તારથી વાતચીત એટલા જ માટે કરી રહ્યા છીએ કે આપણે સેલ્ફ સાયકોએનાલિસિસ કરી શકીએ. અને એ સિવાય સેલ્ફ એનાલિસિસ જે જ્ઞાનનો જે માર્ગ છે, કે પોતાના અંતરમાં જે સેલ્ફ જે છે, સ્વને ખોજવાનો પ્રયત્ન, એનાથી પણ ઈગો અવેકનિંગ થશે. અને ભક્તિનો માર્ગ છે, પ્રાર્થનાનો માર્ગ, શરણાગતિનો માર્ગ. એ શરણાગતિ દ્વારા જ્યારે આપણો જે કાચો અહંકાર પાકા અહંકારમાં પરિણમે છે, તો પોતાની મેળે ઈગો અવેકનિંગ થાય છે. અને આ બધું તમે ન પણ કરો તો ઈગો અવેકનિંગ પોતાની મેળે થશે. એક એવી ઓટોમેટિક પ્રોસેસ રાખી દીધી છે આધ્યાત્મિક જીવનમાં કે કોઈ પણ વ્યક્તિ જો સાધના પ્રારંભ કરે તો ઈગો અવેકનિંગ કોઈને કોઈના પ્રમાણમાં થશે. જો ગુરુ તમારા સાક્ષાત સાનિધ્યમાં હોય અને તમને તમારા અંદર જે અહંકાર છે જોઈને એ અભિમાનની દિવાલને તોડી નાખવા માટે કદાચ ઠપકો આપીને, અથવા તો પોતાની ઈચ્છાશક્તિ દ્વારા જો નહીં કરે, તો બીજા લોકો આ ગુરુનું કાર્ય કરશે, તમારા આજુબાજુ રહેવાવાળા. અને એની વિસ્તારની ચર્ચા આપણે કરી છે. નિંદક નિયરે રાખીએ શ્રી રામકૃષ્ણ જ્યોતના મે મહિનાના સંપાદકીય અંકમાં જોઈ લેજો કે કેવી રીતે જે સ્વામી વિવેકાનંદ વાત કરી કે બ્લેસ ધ મેન વેન ધે રિવાઇલ યુ, થિંક હાઉ મચ ગુડ દે આર ડુઈંગ ટુ યુ બાય ઓબ્લિટરેટિંગ યોર રાસ્કલ ઈગો. જ્યારે કોઈ વ્યક્તિ તમારી નિંદા કરે, તમારા અહંકાર ઉપર આઘાત નાખે, તમને તમારી ટીકા કરે, ત્યારે તમારે એને ઋણી બનવું જોઈએ એ વ્યક્તિના, કે તમારું કેટલું ભલું કરી રહ્યો છે. જે કાચો અહંકાર એને નાશ કરવાનો છે, એને નિર્મૂળ કરવાનો છે, એ તમે નથી કરી રહ્યા. ઈગો અવેકનિંગ તમે નથી કરી શકી રહ્યા. અને તમારા ગુરુ સદગુરુ પણ એ કામ નથી કરી શકે. સદગુરુનું કામ કરે છે તમારા અહંકાર ઉપર આઘાત નાખી અને તમને આ આધ્યાત્મિક પથ ઉપર અગ્રસર કરે છે. તો એવા લોકો તમને ઘણા મળી જશે આધ્યાત્મિક જીવન. જ્યારે આધ્યાત્મિક જીવન પ્રારંભ કરવાથી તરત જ શરૂઆત થઈ જાય છે આ ઈગો અવેકનિંગની આ પ્રોસેસ માટેની. જ્યાં કોઈ શરૂ કરશે, સદગ્રંથોનું વાચન તમે માન લો શરૂ કર્યું, અથવા તમે આશ્રમમાં આવવાનું પ્રારંભ કર્યો, સત્સંગમાં જવાનું પ્રારંભ કર્યું, સૌથી પહેલાં જ તમને આજુબાજુવાળા ટીકા કરવાવાળા મળશે. આ શું અત્યારથી યાદ રહ્યું છે, આ તો વૃદ્ધાવસ્થામાં કરવાનું હોય, આ બધું તમે સુકરા ટાઈમ બગાડો છો, આ તમારી ઉંમર નથી, આ અને તો જો તમે નહીં માનો તો તમારી ટીકા કરશે, આ લોકો સાવ અવ્યવહારુ છે, ઇમ્પ્રેક્ટિકલ છે, અનસોશિયલ છે, આવી બધી જાતની ટીકા કરશે, તમારા વિશે બીજી બધી વાતો કરશે, એનાથી તમારા અહંકાર ઉપર આઘાત આવશે. આ અહંકાર ઉપર જે આઘાત આવ્યો એનાથી શું થશે, બે વાત થશે. કાં તો પછી આ અહંકારનો આઘાત તમે સહન નહીં કરી શકો અને તમે પછી જેવી રીતે ઘેટાનું દળ જાય છે, ઘેટાના દળમાં જશો, તો ત્યાં જ આધ્યાત્મિક પ્રગતિ ફોર ધ ટાઈમ બિંગ અટકી જશે. અને જો તમે એને સહન કરી લેશો કે નહીં, મેં મારો માર્ગ નક્કી કર્યો છે, મારે સિંહની જેમ જવું છે, ઘેટાના દળમાં નથી જવું, જે માર્ગ સત્યનો માર્ગ મેં પકડ્યો છે એ મારે ચાલુ રાખવો છે, તો તમારા ઉપર આ અટેક ચાલુ રહેશે. અને અટેક ચાલુ રહેવાનો અર્થ છે તમારા અહંકાર ઉપર વારંવાર આઘાત થશે. અને એના દ્વારા આ જે કાચો અહંકાર છે એ ધીરે ધીરે પાકા અહંકારમાં પરિવર્તિત પામશે. કારણ કે એને પરિવર્તિત પામવું જ છે. કાં અહંકાર ઉપર આઘાત થાય તો એને અહંકારને નિર્મૂળ થવું જ પડે. તો પાકા અહંકારમાં એ પરિવર્તિત પામશે. એના પછી બે માર્ગ થશે. કાં તો પછી આવી જ્યારે આઘાત થશે, જ્યારે ખૂબ દુઃખ થશે, ત્યારે એને બેમાંથી એક માર્ગ તો લેવો જ પડશે. કાં તો એને કહેવું પડશે કે નહીં, આ ક્ષુદ્ર અહંકાર પર ભલે આ લોકો આઘાત કરે, હું તો સચ્ચિદાનંદ બ્રહ્મ છું, અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો, મને આ બધાથી શું લાગે વળગે, આ લોકો તો ક્ષુદ્ર છે, મારે મારા ક્ષુદ્ર અહંકારથી હું અલગ છું. એવી રીતે જ્ઞાનના માર્ગે જવું પડશે, સ્વામી વિવેકાનંદના માર્ગે, અથવા સાધુ નાગમહેશના માર્ગે. નાહમ નાહમ તું હું તું, હે ભગવાન તમે જ રક્ષા કરો, તમે જ આગળ વધારો, એવી રીતે બળજબરીથી તમને શરણાગતિના પથ પર આગળ વધારશે. તો આ ઈગો અવેકનિંગની વાત. પણ ઈગો અવેકનિંગની ડિટેલ વિસ્તારની વાત જો ભવિષ્યમાં ક્યારે સમય હશે તો આપણે કરશું. પણ
जो एवं सदगुरु न सापड़ा अथवा सदगुरु सापड़ा हो जातन व्यक्तिगत संपर्क न मळ्यो हो चिंता करवानी जरूर नहीं, थोड़ोक शॉर्टकट नहीं थाय, आमा शॉर्टकट थी जाए। घणा वर्षों की साधना माने एक वक्त में एक ऑपरेशन करी अने बधा रोगों ने दूरमूल निर्मूल करी नाख्या। आ धीरे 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 दवा आपणे आपवामां आवशे अने आवी रीते सर्जिकल ऑपरेशन नहीं पण मेडिकल ट्रीटमेंट आपणुं थतुं रहेशे। दररोज थोड़ी थोड़ी टीका थती रहेशे, दररोज थोड़ो थोड़ो अहंकार पर आघात थतो रहेशे अने धीरे धीरे आपणे ईगो अवेकनिंग तरफ आगळ वधता रहेशुं। त्रीजो एक प्रश्न एक भाईए पूछ्यो કે આ આટલી બધી અહંકારની વાત કરી છે, અભિમાનની વાત કરી છે, તો અભિમાન અને સ્વાભિમાન આ બંનેમાં શું અંતર છે? બહુ સારો પ્રશ્ન છે। આપણને એમ લાગે છે કોઈને આપણે કંઈ અભિમાની છે તો એમ લાગે છે ઓહ આ તો અભિમાની છે, દુર્ગુણી છે, પણ કોઈને કંઈ આ સ્વાભિમાની છે તો એમ લાગે કે આ તો એના સદગુણ છે, સ્વાભિમાની વ્યક્તિ છે। તો સ્વાભિમાન એ સારો ગુણ થઈ ગયો, અભિમાન એ દુર્ગુણ થઈ ગયો, તો બંને વચ્ચેનું અંતર શું છે? તો સ્વાભિમાન શબ્દ આવે છે સ્વ વત્તા અભિમાન, સ્વાભિમાન આ બંને સંધિ થઈ ગઈ, સ્વ અભિમાન। સ્વ અભિમાન એટલે પોતાના વિષયનું અભિમાન, સ્વ વિષયનું અભિમાન એનું નામ સ્વાભિમાન। તો સ્વ વિષયનું અભિમાન સ્વ એટલે શું, આ જો આપણી પાસે ક્લિયર થઈ જાય તો બસ તો બધી સમસ્યાનું સમાધાન થાય। સ્વ શું છે? સ્વ એટલે સેલ્ફ, અહંકાર અહમ એટલે ઈગો, the difference between ego and self, અહંકાર અને સ્વ આપણું જે નિજસ્વ છે, સ્વ જેને કહીએ છીએ પોતાનાપણું, એ બંને વચ્ચેનું શું અંતર છે? કોઈ કોઈક તેમ સમજે છે કે પોતાનાપણું બસ અહંકાર એ જ પોતાનાપણું છે, હું જે કહું છું હું એ જ, તો આ જેને હું કહું છું આ હું ખરેખર હું કોણ છે એ જો આપણે સમજી લઈએ અને આપણા કયા સ્વ સાથે આપણા અભિમાનને આપણે જોડી રહ્યા છીએ તો અંતર સ્પષ્ટ થઈ જશે। જેટલા પ્રમાણમાં આપણું આ સ્વ મોટું એટલા પ્રમાણમાં આપણું આ સ્વાભિમાન સાચું અને એટલા પ્રમાણમાં સ્વાભિમાન આવકારદાયક છે, યોગ્ય છે। તો કોઈ કોઈનું આ જે સ્વાભિમાન છે એ પોતાના આ જે દેહની અંદરનું જે મન બુદ્ધિ ચિત્ત અહંકાર, પોતાના જ એક દેહ, પોતાના વ્યક્તિત્વ, આ અહમ છે, આ જે સ્વ છે એની સાથે સંકળાયેલું હોય છે। તો કોઈક પોતાના સ્વને પોતાના પરિવાર સાથે જુએ છે, એને તમે ગમે તે તો કહેશો એને ખોટું નહીં લાગે, પણ એના પરિવારના કોઈ સદસ્યને કહેશો, પરિવાર માટે કંઈ કહેશો તો એને ખોટું લાગશે। કોઈનું સ્વ પોતાની જાતિ સાથે સંકળાયેલું હોય છે, કોઈનું સ્વ પોતાના દેશ સાથે સંકળાયેલું હોય છે અને કોઈનું સ્વ સમસ્ત વિશ્વ સાથે સંકળાયેલું હોય છે। એ પોતાની ચેતનતાને વિશ્વ ચેતનતા સાથે એક કરી દે છે। જેની ચેતનતા સમસ્ત વિશ્વની ચેતનતા સાથે એક થઈ ગઈ છે એના સ્વાભિમાનમાં અને એના અભિમાનમાં, એના સ્વાભિમાનમાં કોઈ અંતર નથી, તો એણે પોતાની એ અંતિમ સ્થિતિ પ્રાપ્ત કરી લીધી છે। છેવટે આ ક્ષુદ્ર અહંકારને સમસ્ત વૈશ્વિક અહંકાર, વિશ્વના અહંકાર સાથે મેળવી દેવાનું એ તો આધ્યાત્મિક જીવનનું લક્ષ્ય છે। તો વૈશ્વિક ચેતના સાથે આપણી જે વ્યક્તિગત ચેતના એ જો એક રૂપ બની ગઈ હોય, આપણો અહમ આપણું જે સ્વ એ સમસ્ત વિશ્વના સ્વ સાથે એક થઈ ગયું હોય અને એના બેસિસ ઉપર આપણે કરતા હોઈએ તો એ સ્વાભિમાન એ સાચું સ્વાભિમાન છે, તો એ સાચું સ્વાભિમાન છે। પણ જો ફક્ત પોતાના વ્યક્તિના સ્વ સાથે જો આપણું અભિમાન સંકળાયેલું હોય તો એ સ્વાભિમાન એ આવકારદાયક નથી। રાવણે તો એમ જ કહ્યું, શૂર્પણખા આવીને કહે છે કે આવી રીતે મારા નાક કાન કાપી લીધા અને રાવણ કહે છે બસ એ લોકોને હું મજા ચખાડીશ, અને પછી કહે છે મેં મારા સ્વાભિમાનના ખાતર આવી રીતે સીતાનું હરણ કર્યું છે, સ્વાભિમાનને ખાતર હરણ કર્યું છે, જો હું ન કરું તો તમારું સ્વાભિમાન ઘવાઈ જાય। તો એનું ત્યારે અભિમાન કોની સાથે સંકળાયેલું હતું? પોતાના એ વ્યક્તિગત સ્વ સાથે, પોતાની બેન સાથે એટ ધ મોસ્ટ। અને બીજું, ન્યાયનો પક્ષ ક્યાં હતો, સત્યનો પક્ષ ક્યાં હતો એ પણ વિચારવું પડે। સત્ય કોની પાસે હતું? શૂર્પણખા ગઈ હતી અને ત્યારે રામ અને રામ લક્ષ્મણ સીતા પાસે એણે જ બધી માગણી મૂકી, એણે જ સામેથી બધી ચાલ ચલી, ત્યારે એના પ્રતિકાર રૂપે એના નાક કાન કાપવામાં આવ્યા હતા। અમસ્તા તો લક્ષ્મણજીને શૂર્પણખાના ઘરમાં જઈને નાક કાન નહોતા કાપી આવ્યા, પણ એ બધું ભૂલી જાય છે રાવણ। એ શું યાદ કરે છે? મારી બેનનું અપમાન કર્યું, જે એનો બદલો હું ન લઉં તો મારું સ્વાભિમાન ખવાય, સ્વાભિમાનને ખાતે મારે લડાઈ કરવી પડે,
तो आ स्वाभिमान आपणे हमेशा घणी वार आपणे पोताने मानीए छीए कि हुं स्वाभिमानने खातर करूं छुं, पण आ स्वाभिमान आपणे क्या स्व साथे जोड़ेलू छे ए अत्यंत महत्वनुं छे। तो कोई व्यक्ति अत्यंत महान स्वाभिमानी थई शके अने साथे साथे निराभिमानी पण थई शके, आ बंने वस्तु एक साथे थई शके। एनुं उत्कृष्ट उदाहरण आपणने मळे छे स्वामी विवेकानंदना जीवनमां। स्वामी विवेकानंद पोते ज कहे छे के मारा जेवी स्वाभिमानी व्यक्ति कदाच जगतमां बीजी कोई नहीं थई होय, मारा जेवी स्वाभिमानी व्यक्ति जगतमां कदाच नहीं थई होय। अने एटला ज माटे एमना माटे शक्य हतुं, गुलाम देशमां जन्म्या, अहींयानी आजे लॉर्ड मेकॉलीनी शिक्षण पद्धतिमां एमणे शिक्षण ग्रहण कर्युं, आवा गुलाम देशमांथी जईने साथे कंई परिचय पत्र नहोतो, हिंदू धर्मना ठेकेदारोए एमने जवानी ना पाड़ी कि ना अमे तमने प्रतिनिधि तरीके नहीं मोकलीए, कदापिना पांडिचेरी में जयरे स्वामी विवेकानंद कहे छे कि नहीं मारे हिंदू धर्म प्रतिनिधि तरीके शिकागो धर्मसभा में जवुं छे, कदापिना केम नहीं तमे नहीं जई शको, मारे जवुं छे कि नहीं तमे नहीं जई शको, सुकरा नहीं जई शकुं, के बात बिल्कुल साफ छे, तमे सुकरा जवा मागो छो, तमे हिंदू धर्मनुं प्रतिनिधि करवा मागो छो, हिंदू धर्मना प्रचार माटे जवा मागो छो, हिंदू धर्म अमारा शास्त्रमां लख्युं छे समुद्र यात्रा निषिद्ध छे, समुद्र यात्रा करवाथी माणस वटलाई जाय छे, एनो धर्म खतम थई गयो, जो तमे समुद्र यात्रा करशो तमे हिंदू नहीं रहो, पछी हिंदू धर्म पर प्रवचन केवी रीते आपशो, सीधी साधी वात छे, एटला माटे तमे नहीं जई शको। नहीं मान्या स्वामी विवेकानंद पोते पोतानी रीते, पासे पैसा नहोता, मद्रासना एमना युवको भीख मांगीने थोड़ा पैसा ग्रहण थोड़ा एकठा करे छे, एमना शिष्य खेतड़ीना महाराजा थोड़ाक रुपया आपे छे, जेम तेम थोड़ाक रुपया लई एमना माटे ड्रेस करावी दे छे, जेम तेम जहाजमां रवाना थाय छे, त्यां पहोंचे छे, परिचय पत्र नथी, रहेवानी सगवड़ नथी, रुपया खर्चाई जाय छे, अने अद्भुत रीते दिव्य रीते एमने बधी सहायता मळे छे, प्रोफेसर राइट पछी एमने परिचय पत्र आपे छे, ए पण खोवाई पछी खोवाई गयो, एमनुं एड्रेस खोवाई गयुं, के त्यां शिकागो रेलवे स्टेशन पर मालगाड़ीना डब्बामां रात गुजारे छे ठंडीमां, અને પછી 11મી સપ્ટેમ્બરે શિકાગો ધર્મ મહાસભામાં ભાષણ શરૂ કરે છે, કોઈ દિવસ પબ્લિક મિટિંગમાં ભાષણ નહોતું આપ્યું આની પહેલાં, આવડી મોટી સભા, 7000 મહાન વિદ્વાનો, સમસ્ત વિશ્વથી સમસ્ત વિશ્વના ધર્મના મહાન મહાન નેતાઓ બધા સામે બેઠા છે પ્લેટફોર્મ પર, અને સામે મહાન વિદ્વાનો બેઠા છે, પહેલીવાર બોલવાનું છે અને સ્પીચ પ્રિપેર કરીને આવ્યા નથી, બાકી બધા તો સ્પીચ પ્રિપેર કરીને આવ્યા છે, લખેલું લાવ્યા છે, બધા બોલી દે છે। સ્વામી વિવેકાનંદ પોતાના પત્રમાં લખે છે કે હું કેટલો મૂર્ખ હતો, મેં આ બધું વિચાર્યું નહોતું કે આટલા બધા લોકો હશે અને આવી રીતે સ્પીચ પ્રિપેર કરવાની હોય, અને આવી રીતે પહેલીવાર પબ્લિક સ્પીચ આપી, મને કાંઈ ખબર નહીં, બસ મા સરસ્વતીનું વંદન કરી, પહેલાં તો કહે છે ના મારે નથી બોલવું, છેવટે પ્રેસિડેન્ટ બેરોઝ કહે છે ચેરમેન હવે આ છેલ્લી તક છે તમારા માટે, તમે ક્યાં સુધી કહેશો કે ના હમણાં નહીં, અને જ્યારે છેલ્લે પછી મા સરસ્વતીનું વંદન કરીને બોલે છે, અને એક જ વાક્ય શરૂઆત જ એક શબ્દ કે અમેરિકાવાસી ભાઈઓ અને બહેનો, બસ એટલું કહેવાનું, અને બધા ઊભા થઈ ગયા અને તાળીનો ગડગડાટ 2 મિનિટ સુધી ચાલે છે, હૃદયથી આવેલા શબ્દો હતા, અને બસ એ નાનકડી સ્પીચ આપ્યું ભાષણ 11મી સપ્ટેમ્બર 1893 આજથી 100 વર્ષ પહેલાં, અને શું પરિવર્તન થઈ ગયું એક દિવસ પહેલાં જે સંન્યાસીને રહેવા માટે માલગાડીમાં ડબ્બામાં જેને શરણ લેવું પડ્યું હતું, હવે આખા અમેરિકાના મોટા મોટા પૈસાવાળા લોકો મકાનોના દ્વારા એમના માટે ખુલી ગયા, ગલી ગલીમાં એમના પોસ્ટર લાગી ગયા, સ્વામી વિવેકાનંદ હિન્દુ મંક ઓફ ઇન્ડિયા અને બધી જગ્યાએ સમાચાર પત્રોમાં લખાઈ ગયું કે વિશ્વના સૌથી મહાનમાં મહાન વિદ્વાન વ્યક્તિ છે, શિકાગો એ ત્યાંના ન્યુયોર્ક હેરોલ્ડ નામનું સમાચાર પત્ર લખે છે, ધ ગ્રેટેસ્ટ ફિગર ઇન ધ પાર્લામેન્ટ ઓફ રિલિજન્સ ઇઝ સ્વામી વિવેકાનંદ, કે શિકાગો ધર્માસભામાં સૌથી મહાનમાં મહાન વ્યક્તિ છે સ્વામી વિવેકાનંદ, અને આફ્ટર લિસનિંગ ટુ હિમ વી ફીલ હાઉ ફુલિશ ઓન અવર પાર્ટ ટુ સેન્ડ મિશનરીઝ ટુ ઇન્ડિયા, દેર રિલિજન ઇઝ સો ગ્રેટ દેટ રાધર દે શુડ સેન્ડ મિશનરીઝ ટુ અસ, એમને સાંભળ્યા પછી લાગે છે કે આપણે કેટલા મૂર્ખ છીએ કે આપણે ત્યાં આપણી મિશનરીઓને ત્યાં મોકલી ધર્મ પ્રચાર માટે, અરે એ લોકોનો ધર્મ તો એટલો મહાન છે કે ત્યાંથી મિશનરીઓ લાવવી જોઈએ, જે દેશને એકદમ ગુલામ સમજમાં, ગુલામ દેશ હતો, બ્રિટિશ રાજ્યની અંડર હતો, અને જેને અનસિવિલાઇઝ, અનકલ્ચર્ડ, અત્યંત અસભ્ય, અત્યંત અસંસ્કૃત, જંગલી દેશ માનવામાં આવતો હતો, એ સાપોનો દેશ છે, જાદુગરોનો દેશ છે, એવી જાતની ધારણા હતી, કે જ્યાં એવો દેશ કે જેની માતાઓ પોતાના બાળકોને જીવિત બાળી નાખે છે, પોતાની સ્ત્રીઓને જીવિત બાળી નાખે છે, પોતાના બાળકોને ગંગામાં ફેંકી દે છે જેથી મગર એને ખાઈ જાય, આવી બધા તો ત્યાંના બાળકોની પુસ્તકોમાં ક્રિશ્ચિયન મિશનરીઓએ એ પુસ્તકોમાં ફોટા સહિત વાર્તાઓ છાપેલી, આવા ભારતની આવી કલ્પના હતી ત્યાં અમેરિકા વાસે અને વિશ્વમાં, એવા દેશમાંથી ગયા
અને સમસ્ત વિશ્વનો જય કર્યો. સમસ્ત વિશ્વમાં ભારત વિશે મહાન ધારણા થઈ ગઈ. સ્વામી વિવેકાનંદ એટલા આખા એક દિવસની અંદર એ સુપ્રસિદ્ધ બની ગયા, વિશ્વ પ્રસિદ્ધ બની ગયા. બીજી કોઈ પણ વ્યક્તિ હોત કેટલો અહંકાર આવત. સ્વામી વિવેકાનંદ પોતે કહે છે કે જે સન્માન મને મળ્યું છે એનો દસમો ભાગ પણ જો સન્માન કોઈ પણ ભારતીયને મળ્યું હોત એ વખતે, કે જ્યારે ભારતીયોને જંગલી જ માનવામાં આવતા હતા, ભારત દેશ ગુલામ માનવામાં આવતો હતો, મને જેટલું સન્માન મળ્યું એનો દસમો ભાગ પણ જો કોઈ ભારતીયને મળ્યો હોત તો એ પાગલ થઈ જાત, એ સહન ન કરી શકત એટલું બધું. પણ ભગવાનની દયાથી મેં સહન કર્યું. એટલું જ નહીં, જે દિવસે આવી રીતે વિશ્વ પ્રસિદ્ધ થયા એ દિવસે રાતના તેઓ પ્રફુલ્લિત થવાને બદલે આખી રાત રડતા રડતા વિતાવે છે, ભો પર, ભોય પર, જમીન પર, પલંગ પર નહીં. એક આલિશાન બંગલામાં એમણે ઉતારો આપવામાં આવ્યો હતો, પણ આખી રાતે પલંગ પર નથી સુતા, રાતના જમીન પર વિતાવે છે રડતા રડતા. હે માં, અહીંયા આટલી બધી જાહોજલાઈ છે, આટલા બધા લોકો સુખી છે, મારા દેશના લોકો ક્યારે આવી રીતે સુખી થશે, મારા દેશના લોકો ક્યારે આવી રીતે પામશે, એવી ચિંતામાં આખી રાત વિતાવી દે છે. અહંકાર તો આવતો જ નથી, હજી વધારે નિરહંકારિતા આવે છે. જો એમનામાં સ્વાભિમાનની ભાવના ન હોત કે હું મારા દેશનો પ્રતિનિધિ છું, મારા એ સનાતન ધર્મનો પ્રતિનિધિ છું, આ ગૌરવ એમને માટે હતું. એટલે જ એમણે કહ્યું કે નાનપણથી જ એક વાત હતી, મારામાં સ્વાભિમાન હતું, સ્વાભિમાનની ભાવના ખૂબ ભરેલી હતી. અને એટલા જ માટે સ્વાભિમાનની ભાવના હતી, એટલા જ માટે એકલે હાથે સમસ્ત અમેરિકાના બધા ક્રિશ્ચિયન મિશનરીઝ અને એમના ભારતીયો પણ થોડા જોડાયા હતા, એમના પોતાના જ મિત્રો જોડાયા હતા, ઈર્ષાવશ એમના વિરુદ્ધ ભ્રામક પ્રચાર કરતા હતા, એમને મારી નાખવાની પણ પેરવી કરવામાં આવી. સ્વામી વિવેકાનંદને કોઈ કંઈ નિમંત્રણ કર્યું તો ત્યાં જઈને એ લોકો કહી આવે, તમે કેવાને તમે નિમંત્રણ આપ્યું છે, અરે એ તો સ્વામી, એ તો કોઈ સંન્યાસી નથી, એ તો બહુ જ મોટો ધૂર્ત છે, એનું ભારત વર્ષમાં એનું કોઈ ચાલતું નથી, અહીંયા ડ્રેસ બદલીને આવ્યો છે, કેટલી જાતની વાતો. અને એટલા માટે જે અતિથિઓ એમને નિમંત્રણ આપે એ લોકો જ્યારે સ્વામી વિવેકાનંદ જાય ત્યારે તાળું બંધ કરીને ચાલ્યા ગયા હોય એવી પણ વાત થઈ છે. અને ત્યાં સુધી કે એમને ઝેર આપવામાં આવ્યું હતું ક્રિશ્ચિયન મિશનરીએ, ત્યાં ડિનરમાં ગયા છે, કોફીમાં, કોફી જ્યાં પી રહ્યા છે ત્યાં તો એમને દિવ્ય દર્શન થયા. રામકૃષ્ણદેવ જાણે કહી રહ્યા છે નરેન આમાં ઝેર છે, અને ખરેખર પછી ખબર પડી કે આમાં ઝેર હતું, સ્વામીજી બચી જાય છે. પણ એમને મારી નાખવા માટે પણ પ્રયત્ન કરવામાં આવ્યા, દરેક જગ્યાએ એમને કેટલું બધું રેઝિસ્ટન્સ સહન કરવું પડ્યું, કેટલી બધી ખ્રિસ્તી મિશનરી કેટલી બધી કેટલા બધા પ્રયત્નો કર્યા, ભારતીયો પોતાને એમના ભારતીય મિત્રો પણ એમની સાથે સાથ દીધો, અને ભારત વર્ષથી એમને કોઈ જાતની સહાય ન મળી, ભારત વર્ષથી એકલા સમસ્ત વિશ્વનો એકલે હાથે સામનો કરે છે સ્વાભિમાન એવું, અને એકલે હાથે લડે છે, પ્રવચન આપી રહ્યા છે ને ત્યાં એક બેન ઊભા થઈ જાય છે, સ્વામી ઇઝ ઇટ ટ્રુ દેટ ઇન યોર કન્ટ્રી યુઅર મધર્સ થ્રો અવે ધેર બેબ્સ ઇન ટુ ધ ગેન્જીસ ટુ બી ઇટન બાય ધ ક્રોકોડાઇલ્સ. સ્વામીજી અમે વાત સાંભળી છે, સાચી છે કે તમારી માતાઓ પોતાના શિશુને, જન્મજાત શિશુને નાખી દે છે, નવજાત શિશુને ગંગામાં નાખી દે છે જેથી મગર તેને ખાઈ જાય, આ વાસ્તુ સાચી છે? આવી આવી જાતના પ્રશ્નો પૂછવામાં આવે છે, અને સ્વામીજી એકલે હાથે બધા હાજર જવાબ આપી દો, યસ મેડમ ઇટ ઇઝ વેરી ટ્રુ, યુ નો આઈ ટુ વોઝ થ્રોન લાઈક દેટ, બટ યુ નો આઈ વોઝ સો ફેટ દેટ ધ ક્રોકોડાઇલ કુડ નોટ ઇટ મી, એન્ડ સો આઈ એમ હિયર ટુ સ્પીક બિફોર યુ. કે હા સ્વામીજી તમારી વાત સાચી છે, હા મેડમ તમારી વાત સાચી છે, મને પણ છે ને મારી માતા આવી રીતે ગંગામાં નાખી દીધું, પણ હું છે ને એટલો જાડો હતો કે મને મગર ખાઈ ન શીખો, એટલા માટે આજે તમને ભાષણ દેવા માટે આવ્યો છે તમારી પાસે. આવી રીતે એકલે હાથે સ્વામીજીને બધું સહન કરવું પડે છે, ને એકલા હાથે ફાઇટ કરે છે, એનું તો નામ જ આપ્યું હતું વોરિયર મોંક, લડાકુ સંન્યાસી, એ તો સમાચાર પત્રોમાં એમનું ટાઇટલ આપવામાં આવ્યું. એકલે હાથે લડે છે, કેમ? સ્વાભિમાન, મારા દેશ માટે હું લડી રહ્યો છું, દેશ માટે એમનું એટલું સ્વાભિમાન, દેશ માટે કોઈ દિવસ સહન ન કરે. અહીંયા મહાબલેશ્વર જ્યારે લીમડીના મહારાજાને મળવા માટે મુંબઈથી જઈ રહ્યા હતા, તો રેલવે સ્ટેશન એક નાના એક રેલવે સ્ટેશન પર એક બંગાળી સજ્જન એમને મૂકવા માટે આવ્યા, તો બંગાળી સજ્જન પણ રેલવેઝના જ કર્મચારી હતા, એટલે સ્વામી વિવેકાનંદને ફર્સ્ટ ક્લાસની ટિકિટ આપવામાં આવી હતી, તે ફર્સ્ટ ક્લાસના કમ્પાર્ટમેન્ટ બેઠા હતા, ત્યાં એક યુરોપિયન ટિકિટ ચકરાવી ગયો, એ તું ઇધર કાંઈ બેઠા હે, ચલો આમ કરીને અપમાન કરે છે, રગજગ થાય છે. આ કે છે ભાઈ હું મારો અહીં રહે છે, હું પણ રેલવે કર્મચારી પણ વાત નથી માનતો, ને ખૂબ ગુસ્સાથી વાત કરે છે યુરોપિયન. પછી સ્વામીજી નો રહેવા આવ્યું, પછી સ્વામીજીએ કહ્યું આ ટિકિટ ચેકરને કે તમે કેમ આને આવી રીતે કરો છો, એનું તો રાઈટ છે. તો ટિકિટ ચેકર સ્વામીજી ઉપર ગરમ થઈ ગયો, તુમ કાહે બાત કરતા, તુમ કાહે બાત કરતા. એટલે પછી સ્વામીજીએ ટિકિટ ચેક કર્યું, યુ ડોન્ટ નો ધ મેનર્સ,
के सामेवाड़ी व्यक्ति ने आप कहवा जो ये तुम कहे तो तुम नहीं आप क्यों कि हाँ के बने मारु हिंदी नू नॉलेज बहु ओछू छे एटला माटे मैं आवी रीते तमने तमे कीधु तुम कीधु अच्छा आप हूँ कहीश पण आ जे छे ने आ माणस दिस मैन इंग्लिश में बोले दिस मैन त्यार तरत समझ जस्ट नाउ यू आर टेलिंग दैट यू डोंट नो हिंदी नाउ आई अंडरस्टेंड यू डोंट नो इंग्लिश ऑल्सो इज नॉट ए मैन इज अ जेंटलमैन आ माणस नहीं ए सदग्रस्त है त्यारे शिया वे कहे तू इंग्लिश पण नथी जाणतो तारी लैंग्वेज पण जात भाग अहींथी तरत ज भागे त्यां उभी पूछड़ी आवी जातनी खुमारी त्यारे तो सन्यासी परिव्राजक सन्यासी स्वामी विवेकानंद त्यारे वर्ल्ड फेमस नहोता थया काई नहीं पासे पण के त्यारे पछी सदग्रस्त ने कीधुं नेवर डाइजेस्ट दिस टाइप ऑफ ट्रीटमेंट फ्रॉम यूरोपियंस तमारे पोतानी स्वाभिमान रहेवुं जोईए आपणे भारतवर्षना छीए केम आवीने यूरोपियन आपणा ऊपर आवी रीते अत्याचार करे ने आवी रीते कही जाय स्वाभिमान रहेवुं जोईए स्वाभिमानी वात त्यारे कहेजो ए अभिमान जे आपणा देशना अभिमान साथे संकळायेलुं छे એ અભિમાન સારું આપણા દેશના માટે સ્વાભિમાન હોવું જોઈએ. સ્વામી વિવેકાનંદ તો ત્યાં સુધી કહે છે, એમના શિષ્યને વાત કરી હતા કે તમે આવી રીતે એક ઘટના થઈ ગઈ. સ્વામી વિવેકાનંદ એ યુરોપના ટૂરમાંથી પાછા ફરી રહ્યા હતા સ્ટીમરમાં. તો સ્ટીમરમાં એમ તો સ્વામી વિવેકાનંદના પોતાના કેટલા બધા ખ્રિસ્તી એમના શિષ્યો હતા, કેટલી ખ્રિસ્તી મિશનરી સાથે એમનો બહુ સારો સંબંધ હતો, પણ બે ખ્રિસ્તી મિશનરીઓ એ જરા ઓર્થોડોક્સ ટાઈપના હતા અને એ જુદા જ પ્રકારના ખંડનાત્મક પ્રવૃત્તિવાળા. અને એમણે ત્યાં ડોક ઉપર સ્વામીજી સાથે જીવાજોડી શરૂ કરી અને ગમે તેવી ભાષામાં હિન્દુ ધર્મ ઉપર ગાળો દેવા માંડી ગયા અને ભારત વર્ષ વિશે પણ ગાળો દેવા માંડી ગયા. દેશ વિશે પણ સ્વામીજીએ બધું કીધું કે જો તમારી એ ભ્રામક ધારણા છે, આ નથી, આમ નથી, આમ નથી. પણ આ લોકો તો આર્ગ્યુમેન્ટ માનવાવાળા નહોતા. જ્યારે આર્ગ્યુમેન્ટમાં તો હારી ગયા એટલે પછી એઓ આર્ગ્યુમેન્ટ મૂકી દીધી, તર્ક મૂકી દીધો અને પછી માંડ્યા ગાળો ભાંડવા માંડી ગયા. હવે સ્વામીજી રહેવાયું નહીં. સ્વામીજી તરત જ બાય ચડાવી અને એને ટાઈથી પકડ્યો. વન વર્ડ મોર એન્ડ યુ શેલ બી ઇન ધ ઓશિયન. ડોક ઉપર ઊભા હતા, એક શબ્દ બોલીશ અને તું સમુદ્રમાં રહીશ. આ સ્વામીજીને આવી પર્સનાલિટી અને આવું જાતનું રહે. અને એનો જે ત્યારે જે ચહેરો જોયો એકદમ આ લોકો બંને સાવ ઘેટા જવા માંડી ગયા. નો પ્લીઝ ફોરગીવ મી, હવે ને હવે બિલકુલ નહીં કરીએ. બંને માફી માંગીને ત્યાંથી ભાગ્યા. પછી કોઈ દિવસ ભારત વર્ષ વીટે કાંઈ કોઈ ખરાબ શબ્દ ઉચ્ચાર્યો નહીં. આ ઘટનાની વાત સ્વામી વિવેકાનંદના એમના મિત્ર હતા એને જ્યારે ખબર પડી પાછળ કે સ્વામીજી આવી રીતે અમે સાંભળ્યું કે તમે આવી રીતે ગુસ્સામાં આવી ગયા હતા અને આવી રીતે કર્યું હતું, તો સ્વામીજી કે જો સિંઘી કહીને બોલાતા પોતાના મિત્રને, જો તારી મા ઉપર કોઈ અત્યાચાર કરે તો તું શું કર કે હું એને લડાઈ કરું. બસ તો માતૃભૂમિ આપણા દેશ એના વિશે કંઈ બોલે તો કેમ રહેવાય, જો રહો તો તમે ઠીક એના પુત્ર નથી. તો સ્વાભિમાન રહેવું જોઈએ. આવા મહાન સ્વાભિમાની કે મારા જેવો સ્વાભિમાની વ્યક્તિ, મારા જેવી સ્વાભિમાની બહુ ઓછી થઈ છે સંસારમાં, સ્વામી વિવેકાનંદ પોતે જ કહે છે. પણ બીજી તરફ એમની નિરભિમાનતા જુઓ. જ્યારે ત્યાં વિશ્વ પ્રસિદ્ધ થઈને આવે છે, આવીને તરત જ પોતાના ગુરુભાઈ જેમનાથી નાના હતા સ્વામી બ્રહ્માનંદજીને એમને પ્રણામ કરે છે અને જે કાંઈ ત્યાંથી થોડુંક લાવ્યા હતા દાન એકઠું કર્યું હતું બધું સ્વામી બ્રહ્માનંદજીના ચરણમાં કહે છે. રાજા આજે તને બધું દઈને હું નિશ્ચિંત થઈ ગયો, મારું કાંઈ નથી, પોતાની પાસે કહીને રાખ્યું અને એમને પ્રણામ કર્યા. સ્વામી બ્રહ્માનંદજી એમને પ્રણામ કરે છે. ક્યારે તું સુકોરા પ્રણામ કરે છે કે ના, પોતાના મોટા ભાઈને પ્રણામ કરવા જોઈએ. કારણ કે સ્વામી વિવેકાનંદથી મોટા હતા, બધી રીતે ઉંમરમાં થોડાક મોટા હતા અને આ રીતે મોટા હતા. સ્વામી વિવેકાનંદ સામે પ્રણામ કરે છે તો કે તમે શું કરા પ્રણામ કરો છો મને? એ તો ગભરાઈ ગયા, મને પ્રણામ કરે છે નરેન? કે ના, ગુરુના પુત્રને ગુરુની જેમ જ જોઈએ. સંસ્કૃતનો શ્લોક સંભળાવી દીજો. કારણ કે શ્રી રામકૃષ્ણના માનસ પુત્ર હતા રાખાલ, એને માનસ પુત્ર કહેવામાં આવતા હતા. શ્રી રામકૃષ્ણને ખૂબ પ્રેમ કરતા રાજા મહારાજ સ્વામી બ્રહ્માનંદજીને. તો સ્વામી વિવેકાનંદ કહે છે કે ગુરુ પુત્રને ગુરુની જેમ જ આદર આપવો જોઈએ, એટલે સ્વામી બ્રહ્માનંદજીને પ્રણામ કરે છે. આટલી નિરભિમાનતા. શ્રી રામકૃષ્ણ દેવનો ઉત્સવ છે, ખાલી પગે સમસ્ત કલકત્તાના રસ્તામાં જાય છે અને બધા પૂછે છે સ્વામી વિવેકાનંદ કોણ છે, સ્વામી વિવેકાનંદ કોણ છે? આટલા બધા સન્યાસી સ્વામી વિવેકાનંદ કોણ ખાતે? બધા સ્વામીજી એક જેવા લાગે છે. બધા ખાલી પગે જઈ રહ્યા છે અને સંગીત કીર્તન કરતા ત્યાં જાય છે. ત્યારે કોઈ કીધું, આ સ્વામી વિવેકાનંદ, અરે આટલા નિરભિમાની, એકદમ સાધારણ સન્યાસી જેમ ખાલી પગે એકદમ બસ કીર્તન કરતા જઈ રહ્યા છે. ખબર ન પડે કે હવે આજ વિશ્વ પ્રસિદ્ધ સન્યાસી વિવેકાનંદ છે. બધા પૂછે આજ વિશ્વ પ્રસિદ્ધ વિવેકાનંદ છે? એટલી નિરભિમાનતા.
અને પછી કલકત્તામાં જ્યાં જ્યાં જાય છે ત્યાં એમનું આટલું બધું સ્વાગત થાય છે. બધા સ્વાગતના પ્રવચનમાં એ જવાબ જે આપે છે, કલકત્તામાં એટલું મોટું સ્વાગત થયું, હજારો લોકોની મેદની એક બહુ જોરદાર સ્વાગત થયું. અને પછી સ્વાગતના ઉત્તરમાં શું કહે છે, સ્વામી વિવેકાનંદ કહે છે કે જુઓ આ જે કંઈ થયું છે એમ નહીં માનતા કે મારી શક્તિથી થયું છે, આ બધું મારા ગુરુ શ્રી રામકૃષ્ણની શક્તિથી થયું છે. જો મારાથી કંઈ પણ સારું કામ થયું હોય, એક પણ કોઈ સારું કામ થયું હોય, મારા સંદેશથી કોઈનું પણ કંઈ કલ્યાણ થયું, અને કોઈ પણ જો દેશનું કે આપણું કંઈ પણ કલ્યાણ થયું હોય, એ બધાનું કારણ છે મારા ગુરુદેવ, એમની શક્તિથી થયું છે. અને જો મારા મોઢામાંથી કોઈ એવો ખરાબ ઉચ્ચાર થયો હોય, એવું કંઈક ખરાબ થઈ ગયું હોય, કંઈક અશુભ થઈ ગયું હોય જેને કારણે કોઈને દુઃખ પહોંચ્યું હોય, કે મારાથી કોઈ પણ જો દુષ્કર્મ થયું હોય, એ બધાનું કારણ હું છું. ડિસ્ક્રેડિટ બધી પોતે લીધી, ક્રેડિટ બધી પોતાના ગુરુદેવને આપી. નિર્ભમાનતા એટલી કે કહે છે કે આ નરેને શું કર્યું છે, કાંઈ નહીં, શ્રી રામકૃષ્ણના કૃપા કટાક્ષ દ્વારા લાખો વિવેકાનંદ થઈ શકે, તૈયાર થઈ શકે. શ્રી રામકૃષ્ણના કૃપા કટાક્ષ દ્વારા લાખો વિવેકાનંદ તૈયાર થઈ શકે, આ વિવેકાનંદ શું કર્યું છે, કાંઈ નહીં. પોતાના પાસે કોઈ ક્રેડિટ રાખતા નથી, આટલો પણ અહંકાર નથી, સ્વાભિમાન પૂરું ભરેલું છે, પૂરું ભરેલું છે સ્વાભિમાન. પોતાના દેશની જ્યારે વાત આવે ત્યારે સહન નથી કરતા, પણ જ્યારે વ્યક્તિગત પોતાના ક્રેડિટની વાત આવે, વ્યક્તિગત કોઈ જાતના સન્માનની વાત આવે, ત્યારે એકદમ નિર્ભિમાની. તો સ્વાભિમાન અને નિર્ભિમાનિતા આ બંને એક સાથે રહી શકે. તો અભિમાન અને સ્વાભિમાન એ બંને વચ્ચેનો ભેદ, આની વિસ્તારની ચર્ચા તો આપણે કરવા માટે જરા દર્શનમાં જવું પડે, અને દાર્શનિકમાં જવાથી જરાક વિષય થોડો ક્લિષ્ટ થઈ જાય, એટલે હું એ દર્શનમાં જવા નથી માગતો. એનું ઉપર છેલ્લું આપણે થોડીક ચર્ચા કરશું કે જે આપણે વાત કરી સેલ્ફ એન્ડ ઈગો, સ્વ અને અહંકાર. સ્વ એટલે આપણું પોતાને, પણ મારું જે હું કહું છું એ સ્વ, અને અભિમાન એટલે કે અહંકાર, આ બંને વચ્ચેનું શું અંતર છે એની થોડીક ચર્ચા આપણે આવતા વખતે કરવું પડશું કે ઈગો અને સેલ્ફ વચ્ચેની થોડી દાર્શનિક ચર્ચા, કે વેસ્ટર્ન સાયકોલોજીસ્ટ એના માટે શું કહે છે, ઈગો અને સેલ્ફ વચ્ચેનું શું અંતર છે, આપણા ઇન્ડિયન ફિલોસોફર્સ એના માટે શું કહે છે. આ બંને વચ્ચેનું અંતર ફક્ત જાણવું એટલા માટે કે જે અભિમાન સ્વાભિમાનનો જે ભેદ આપણે અમસ્તો તો જોઈ લીધો, પણ આપણું સ્વ ક્યાં છે એ જો આપણને ખબર પડી જાય, અને સાચું સ્વ ક્યાં છે, તો વેદાંતની દૃષ્ટિથી એ સ્વ ક્યાં છે એ જો ખબર પડી જાય, તો આ સ્વાભિમાન અભિમાનનું અંતર આપણને ખબર પડી જશે. અને જે વ્યક્તિ અને સમષ્ટિની પણ જે વાત હતી, જે વાત આપણે ઉપાડી હતી, એનું વચ્ચે એ ભેદ પણ આપણને સમજમાં આવી જશે, કેમ વ્યષ્ટિ અને સમષ્ટિની વાત કરે છે. જ્યારે વ્યષ્ટિ અહંકાર સમષ્ટિ અહંકાર સાથે એક થઈ જાય છે, ત્યારે આ સ્વાભિમાન અને નિર્ભિમાનતા એક થઈ જાય છે. જ્યાં સુધી આ દૃષ્ટિ આપણને મળી નથી, જ્યાં સુધી આપણો ક્ષુદ્ર અહંકાર, આપણી જે સેલ્ફ આઇડેન્ટિટી, આપણું પોતાનું વ્યક્તિત્વ, જ્યાં સુધી આપણા પોતાના ક્ષુદ્ર અહંકાર સાથે સીમિત છે, ત્યાં સુધી આપણને સમષ્ટિની વાત નહીં ખબર પડે. અને આ સમષ્ટિની વાતમાં જ્યાં સુધી નહીં જાય, ત્યાં સુધી આપણે ખરેખર રીતે આધ્યાત્મિક પ્રગતિ નહીં કરી શકીએ. છેવટે તો અહંકાર રૂપી દિવાલ આવે છે, શરૂઆતમાં પણ આવે છે, દૈનંદિન જીવનમાં આવે છે. આપણા દૈનંદિન જીવનની જેટલી કોન્ફ્લિક્ટ, જેટલા પ્રકારના પ્રોબ્લેમ્સ, જેટલી પ્રકારની સમસ્યા, મૂળ જુઓ આ અહંકાર. સાસુ બહુનો ઝઘડો હોય, કે પતિ પત્નીનો ઝઘડો હોય, ભાઈ બહેનનો ઝઘડો હોય, કે આપણા ઓફિસમાં આપણે એડજસ્ટમેન્ટ ન થતું હોય, જનરેશન ગેપ, પેરેન્ટ્સ એન્ડ ગાર્ડિયન્સ એન્ડ વર્ડ્સ, ગમે તે હોય, બેસિકલી ઇટ ઇઝ અ પ્રોબ્લેમ ઓફ ઈગો. એ જે સૂક્ષ્મ જે અહંકાર, અહંકારિતા, એને કારણે આ સમસ્યા દૈનંદિન જીવનમાં. અને આપણે જો આધ્યાત્મિક જીવનનો પ્રારંભ એટલા માટે નથી કરી શકતા, સાચો પ્રારંભ, કારણ કે આપણે ગુરુને નથી મળતા. જ્યાં સુધી સદગુરુ ન મળે ત્યાં સુધી આધ્યાત્મિક આજ્ઞાનો પ્રારંભ ન થાય. સદગુરુ આપણને ત્યાં સુધી ન મળે જ્યાં સુધી તદ્વિધિ પ્રણિપાતેને પરિપ્રશ્નેને સેવયા, ગીતામાં કહે છે કે જો ખરેખર જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, એકાગ્રતા ધ્યાન વગેરે વાંચવા ઊંડું ઉતરવું હોય, કે ગમે તે રીતે તમારે જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, તો તદ્વિધિ પરિપ્રાતેના પરિપ્રશ્નેને સેવયા, તમારે ગુરુ પાસે જવું જોઈએ સમિત પાણી લઈને, અને સેવા દ્વારા, પ્રશ્નો દ્વારા એની સેવા કરવી જોઈએ, નતમસ્તક થવું જોઈએ. નતમસ્તક હું ન થાઉં, અહંકાર છે, હું કોઈને નતમસ્તક ન થાય, એમને ક્યાંયથી મળતું હોય પુસ્તક વાંચીને હું કરી લઉં, કોઈ વ્યક્તિને હું નતમસ્તક થવા નથી માગતો. આ આપણો અહંકાર શરૂઆતમાં જ આડે આવે છે, અને એ જ અહંકાર છેવટ સુધી આડે આવે છે આધ્યાત્મિક સાધનામાં. જ્યારે આપણે એકાગ્રતા ધ્યાનનો પ્રારંભ પણ કર્યો, ત્યારે પણ એકાગ્રતા ધ્યાનમાં પ્રારંભ કરીએ છીએ, કોઈ કે બે દિવસ પહેલાં કંઈક આપણને કહી દીધું, કોઈ કે ટીકા કરી છે, અથવા કોઈ કે ઠપકો આપ્યો છે,
ध्यान करती वक्त ये याद आए मन खराब थी गए ध्यान में मन लागत नहीं ये अहंकारिता पर चोट थी है ये ध्यान त्यारे पण लागत नहीं सौथी छेवटे जे छेल्ली।